મને એમ કે મારો ભારો છોકર છે, મારો બેટો મને પૂછે છે રસ્તો પાછો શું કે ખબર, તમે તો રાત દી વિહાર કરતા હોય ને, તમને તો બધી ખબર હોય એ તારા રસ્તા શોધવા માટે અમે વિહાર કરીએ, તમારા શોર્ટકટ શોધવા માટે અમે વિહાર, શોર્ટકટ પૂછે મારે, તમે તો બધા શોર્ટકટ વાળા છો. જીવનના અંતિમ શબ્દો યાદ રાખો. મહાવીરનું સમવસ્ત્ર મંડાઈ ગયું છે, પ્રભુની દેશનાની શરૂઆત થઈ ચૂકી છે અને આ પ્રભુ હવે મન મૂકીને વરસવાના છે. 16 પ્રહર સુધી પરમાત્મા વિવિધ પ્રકારના પદાર્થો પ્રરૂપ્યા, 4 પુરુષાર્થ, ધર્મ અર્થ કામ અને મોક્ષ, શ્રેષ્ઠ પુરુષાર્થ મોક્ષ પુરુષાર્થ. યાદ રાખજો, ધર્મ પણ સાધન છે, જેમ અર્થ એ કામનું સાધન છે એમ ધર્મ એ મોક્ષનું સાધન છે. રૂપિયા વગર તમારા ઘરનું ફર્નિચર થઈ શકે ખરું? રૂપિયા વગર તમારા દાગીના કે કપડાઓ આવી શકે ખરા? તો રૂપિયા એ સાધન છે, કપડા દાગીના કે ભોજન એ સાધ્ય છે. ડીટો એ જ રીતના ચારિત્ર એ સાધન છે, મોક્ષ એ સાધ્ય છે. સર્વ કર્મનો ક્ષય કરીને મોક્ષમાં જવું એ પ્રત્યેકનું ધ્યેય હોવું છે. તમારી આરાધનાનો સાર એક હોવો જોઈએ, મારે મોક્ષ જોઈએ છે. ભગવાને આ વાત કરી પછી કીધું, કદાચ તમે સંસાર છોડી નથી શકતા, સંસારી છો ને, ડોન્ટ વરી, અમે કદાચ 180ની સ્પીડે દોડીએ છીએ, તમે 80ની સ્પીડે દોડો છો, પણ જો સાચા રસ્તા પર છો તો એક દિવસ તમે પણ તમારા ડેસ્ટિનેશન સુધી અવશ્ય પહોંચશો. એક પાંગડો માણસ હોય અને એક બિલકુલ બે પગ બરાબર છે, સાજો નર્વસ એ માણસ હોય, બે જણ દોડવાનું શરૂ કરે, પહેલા કોણ પહોંચે? જેના પગ આખા છે. પણ પાંગડો માણસ પણ અટક્યા વગર ચાલે જ રાખે, ચાલે જ રાખે, ચાલે જ રાખે, તો 5 દિવસે પણ પહોંચે કે ના પહોંચે? પહોંચે. એમ તમે પણ પહોંચો. જો તમે તમારા રોડથી ભ્રષ્ટ ન થઈ જાઓ તો, તમે ઊંધા રવાડે ચડી ન જાઓ તો, રૂપિયા મળ્યા પછી જો તમે છકી જાઓ, તમારા ધર્મ છૂટી જાય, તમારા જીવનની અંદર વ્યસનો, ફેશનો, એક્શનો ચાલુ થઈ જાય, તો તમે ભટકી જશો. અને મહા મહેનતે મળેલો આ ધર્મ ભવિષ્યમાં અનંત કાળ સુધી ધર્મ તો નહીં મળે, મનુષ્યનો ભાવ પણ નહીં. ભગવાનની આટલી વાત પૂરી થયા પછી અમાવાસ્યાની મધ્યરાત્રિ આવી ચૂકી છે. 48 કલાક બોલ્યા પછી પરમાત્મા જ્યાં આગળ વધે એ પેલા એક માણસ હાફડો ફાફડો સમોસરના પગથિયા ચડીને ઉપર આવી ગયો. સામાન્ય માનવી નથી, રાજા છે. રાજાનું નામ છે પુણ્યપાળ, એકદમ બેબાકડો છે. સમોસરણમાં આવીને સીધો પરમાત્માના ચરણોમાં પ્રણામ કરે છે અને પ્રભુને કહે, ભગવાન આજ રાતના હું સૂતો હતો, બહુ વિચિત્ર સપના આવ્યા, આ સપનાએ મારી ઊંઘ ખતમ કરી નાખી. ઘણાને સપના આવતા હોય છે ને, આવતા હોય, જાત જાતના આવતા હોય છે, જેને જેમાં ઇન્ટરેસ્ટ હોય ને એને એના સપના આવે, બરાબર. સીએમાં જે ફેલ થતા હોય ને એને એમ સપનું દેખાય, હા શું પાસ થઈ ગઈ, પછી ઓક્ટોબરમાં ખબર પડે પાસ થયા કે ના પાસ થયા. જેને જેમાં રસ હોય એને એના સપના આવે. એક કવિએ બહુ સરસ વાત લખી હતી, બિલાડીને હંમેશા ઉંદરના સપના આવે, વરસાદ પડતો હોય તો એને જો વરસાદમાં કોણ દેખાય? ઉંદર. કૂતરાને બિલાડી, અને માણસને સપનામાં વરસાદ પડતો દેખાય તો જલ્દી 500ની 2000ની નોટોનો વરસાદ પડતો હોય, જેમાં ઇન્ટરેસ્ટ એના સપના. લેકિન યાદ રખના, સપને વો નહીં ગયે જો તુમે જગા દે, સપને વો હૈ જો તુમે સોને ના દે. જાગી જાઓ તો જાગીને પાછા સુઈ જાઓ એમાં ના છો તમે. સપને વો નહીં હૈ જો તુમે જગા દે, સપને વો હૈ જો તુમે સોને ના દે. તમે સપના એવા જુઓ કે જે સપના જોયા પછી તમે ડિસ્ટર્બ થઈ જાઓ. આ પરમાત્માના શાસનની કેટલીક વાતો આજે સાંભળશો પછી તમે ડિસ્ટર્બ થઈ જશો. ભગવાન જે ભાવિના લેખ ભાખીને ગયા છે
કમ સે કમ હું તો એમાંથી બચી જાઉં. મારે તો એની અંદર એન્ટ્રી નથી મારવી. રાજા પુણ્યપાલ ને ભગવાન જવાબ આપે છે, બોલ ભાઈ સપનામાં શું જોયું? અને એ વખતે પુણ્યપાલ કે છે મેં 8 સપના જોયા. પેલા સપનામાં હાથી છે, હાથી પોતે જ્યાં હસ્તીશાળામાં છે બિલકુલ બેગા ઘંટો છે, સળિયા વળી ગયેલા, છાપરા તૂટી ગયેલા છે, બહાર નીકળવા જાય તો પડે તો મરી જવાય એમ છે. સામે સરસ મજાની હસ્તીશાળા છે પણ ત્યાં કોઈ જવા તૈયાર નથી. ભગવાન કહે છે આનો મિનિંગ એ સમજો, હાથી એટલે મારા શ્રાવકો છે.